તળવાની ઝંઝટ વગર ઓછા તેલમાં બજાર જેવો આપણે પૌવાનો ચેવડો બનાવીશું દિવાળી માટે સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું। તો આ સ્પેશિયલ મસાલો બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક મિક્સર જાર લઈ લેવાનો છે, જેની અંદર ચેવડાનો કલર સરસ આવે એ માટે કરીને 1 ટેબલસ્પૂન જેટલી હળદર નાખીશું। સાથે આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, 1 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને 1 ટીસ્પૂન જેટલું મરીનો પાવડર નાખીશું। 2 ટીસ્પૂન જેટલો ખટાશ માટે આમચૂરનો પાવડર લીધો છે ને આને આપણે પીસી લેશું। તો આ મસાલો તૈયાર છે, જેને આપણે સાઈડમાં મૂકી લેશું। હવે બીજા મસાલા બનાવવા માટે આપણે એક જાડા તળિયાવાળું પેન લઈ લેવાનું છે, જેની અંદર આપણે થોડાક મસાલા શેકીશું। તો 1 ચમચી જેટલા આખા ધાણા લીધા છે, તેટલા જ પ્રમાણમાં આપણે વરિયાળી લીધી છે। તો વરિયાળીને ધાણાનો ઉપયોગ કરવાથી ચેવડામાં સુગંધ સરસ આવશે અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે। સાથે 1 ટીસ્પૂન જેટલા મરીના દાણા નાખીશું અને આ ત્રણેય વસ્તુ તપે એટલું આપણે આને ગરમ કરીશું, એટલે કે શેકીશું। તમને એમ થતું હશે કે અહીં મસાલાને શેકવાની શી જરૂર, પણ અમુક મસાલા હોય છે જે શેકવાથી સુગંધ સરસ આપે છે, એટલા માટે જ્યારે આ ત્રણ વસ્તુને આપણે શેકીને લઈએ છીએ તેની સુગંધ અને સ્વાદ બંને અનેરો આવે છે, જેના થકી જ આપણે બજારનો ચેવડો વધારે ભાવતો હોય છે। આવી રીતે ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો આપણો ચેવડો પણ બજાર જેવો તૈયાર થાય છે। તો અહીં તમે જોઈ શકો છો આ મસાલો શેકાઈ ગયો છે, જેને આપણે ઠંડુ પાડી લેશું અને આ રીતના આપણે એને પીસી લેશું। તો એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, આ રીતનો થોડોક અધકચરો રાખશો તો ખાતી વખતે સરસ લાગે છે। હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં। બીજી તરફ આપણે અહીં 500 ગ્રામ જેટલા પૌવા લીધા છે। આ એ જ પૌવા છે જે આપણે બટેટા પૌવા બનાવવામાં વાપરતા હોઈએ છીએ। તો આ પૌવાને આપણે એકવાર ચાળી લેશું, એટલે એના મને કચરો અને ધૂળ જે વધારાનું હશે એ દૂર થઈ જશે। તો અહીં આપણા પૌવા ચડાઈ ગયા છે, જેને આપણે હવે સાઈડમાં મૂકી દઈશું। અહીં જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાના છે, જેની અંદર આપણે 5 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું। હવે તેલ જેવું ગરમ થઈ જાય એટલે આની અંદર આપણે બધા પૌવા નાખી દઈશું અને કન્ટિન્યુ ચલાવતા રહીશું। હવે જ્યાં સુધી પૌવા ફૂલી ન જાય અથવા તો હાથમાં લેતા જ બુરું ન થઈ જાય ત્યાં સુધી આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકીશું। તો અહીં આપણે ઓછા તેલનો ઉપયોગ કર્યો છે અને આવી રીતે સારી રીતે આપણે મિક્સ કરી લેવું, એટલે તેલ છે એક પૌવા ઉપર કોટ થઈ જાય। તો તમે જોઈ શકો છો કે એક પૌવા ઉપર તેલ લાગી રહ્યું છે અને અત્યારે તમે પૌવાનું ટેક્સચર જોઈ શકો છો। થોડી વાર પછી જ્યારે શેકાશે તો થોડો કલર પણ ચેન્જ થશે અને પૌવા ફૂલી પણ ગયા હશે। જેમ જેમ પૌવા શેકાશે તેમ તેમ આ રીતનો તમે જોઈ શકો છો પૌવા ફૂલતા જશે। તો અહીં કન્ટિન્યુ આપણે ચલાવતા રહેવાનું છે। જો મૂકી દેશું તો એ બળી જાય છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો। તો અહીં લગભગ 10 થી 15 મિનિટનો સમય થયો છે અને તમે જોઈ શકો છો કે પૌવા સરસ મજાના શેકાઈ ગયા છે ઓછા તેલમાં, અને આવી રીતે હાથોની મદદથી ફોડતા એ આરામથી બુરું થઈ રહ્યા છે। તો હવે આ પૌવાને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું અને આ જ કઢાઈની અંદર આપણે વઘાર મૂકી લઈશું। તો વઘાર માટે મેં ફરી પાછું 5 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે। આ તેલ ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે અડધી વાટકી જેટલા મીઠા લીમડાના પાન નાખી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું। તો અહીં સૌથી પહેલાં આપણે મીઠા લીમડાના પાન અને મરચાં નાખી દઈશું। તો અહીં લીમડો છે આપણો થોડો ક્રિસ્પી થવા લાગ્યો છે, એટલે હવે આની અંદર આપણે 6 થી 7 નંગ જેટલા મેં તીખા મરચાં લીધા છે એ નાખી દઈશું અને આ બંનેનું મોઇશ્ચર દૂર થાય અને બંને કડક ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું। તો અહીં મરચાંમાં બિલકુલ પણ મોઇશ્ચર ન રહેવું જોઈએ, નહીં તો ચેવડો છે એ લાંબા સમય સુધી નથી ચાલતો। તો અહીં બંને સરસ ક્રિસ્પી થઈ ગયા છે, જેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું। હવે આની અંદર અડધા કપ જેટલા આપણે સિંગદાણા નાખીશું, ત્યારબાદ અડધા કપ જેટલી આપણે દાળિયાની દાળ નાખીશું અને 15 નંગ જેટલા કાજુના ટુકડા નાખીશું। આને પણ આપણે તળી લઈશું। તો અહીં જ્યાં સુધી તડતડનો અવાજ ના આવે અથવા તો સારી રીતે તળાઈ ન જાય ત્યાં સુધી આપણે તળવાના છે। તો કાજુનો ને કલર બદલાય ત્યાં સુધી આપણે તળીશું। હવે આ જ સમયે આની અંદર 2 ટેબલસ્પૂન જેટલા તલ નાખીશું। તો તલથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે, તો એને પણ સારી રીતે આપણે સાતળી લઈશું। અહીં સિંગદાણાને બધું ફૂટવા માંડ્યું છે અને કાજુનો કલર પણ બદલાઈ ગયો છે। તો આ સમયે જે ધાણાવાળો મસાલો હતો એ નાખી દઈશું। તો તે રસોડામાં એટલી સરસ સુગંધ આવે છે, તમે જોયું જેવો મસાલો નાખો ને એટલે આવી રીતે ફીણ વળશે, જેના થકી એટલી સરસ એમાંથી અરોમા છૂટી પડે છે વરિયાળી અને આખા ધાણાની। એકવાર સારી રીતે ચલાવી લીધા બાદ આપણે આની અંદર આપણે હળદરવાળો મસાલો નાખી દઈશું। મસાલા નાખતી વખતે મેં ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખી છે, જેથી મસાલા આપણા બળી ન જાય। અહીં તમે જોઈ શકો છો મસાલા કેટલા સરસ સતળાઈ ગયા છે। તો હવે આની અંદર આપણે પૌવા નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। હળવા હાથે મિક્સ કરવું, જેથી પૌવા છે એ બુરું ન થઈ જાય। તો અહીં સારી રીતે આપણે પૌવાને મિક્સ કરી લીધા છે।
સાથે મિક્સ કરી લીધા બાદ છેલ્લે આપણે આની અંદર ખાંડનો પાવડર નાખીશું. તો અત્યારે મેં 3 ટેબલસ્પૂન જેટલો ખાંડનો પાવડર નાખ્યો છે અને સાથે મિક્સ કરી લઈશું. આ સમયે તમારે કાંઈ પણ ઓછું વધતું લાગે તો એકવાર ટેસ્ટ કરી લેવાનું. ટેસ્ટ કર્યા બાદ તમને જે કાંઈ પણ ઉમેરવું હોય તમે ઉમેરી શકો છો. હળવે હાથે જ મિક્સ કરવાનું. તો મને આ સમયે થોડી ખાંડ ઓછી લાગી રહી હતી એટલે 1.5 ટેબલસ્પૂન જેટલી મેં આની અંદર ખાંડ ઉમેરી છે અને ફરી પાછું મિક્સ કરી લઈશું. હવે આ આપણું બધું સાથે મિક્સ થઈ ગયું છે અને આ સમયે ગળપણ પણ મને પ્રોપર લાગી રહ્યું હતું. તો છેલ્લે આની અંદર હું થોડી કાળી કિશમિશ નાખીશ. તો કિશમિશને મેં પાણીથી ધોઈ લીધી હતી એટલે ધૂળ માટી કચરો દૂર થઈ જાય અને ત્યારબાદ નેપકિનની મદદથી કોરું કરીને સુકાવી દીધી હતી. હવે એ નાખી છે અને તળેલા મરચાં અને લીમડાના પાન નાખીશું અને ગેસની ફ્લેમને મેં બંધ કરી નાખ્યું છે. હળવે હાથે મિક્સ કરીશું જેથી લીમડાના પાનનું બૂરું ન થઈ જાય. છેલ્લે આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખ્યો છે અને સાથે મિક્સ કરી લીધો છે. તો આ ચેવડો તૈયાર છે મહિના સુધી સ્ટોર કરવા માટે. આ ચેવડો તમારો 1 મહિના સુધી આરામથી ખાઈ શકો તેવો તૈયાર થાય છે, બિલકુલ પણ બગડતો નથી. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.